વિડીયોમાં આપણે પ્રયોગશાળાના થર્મોમીટરની સમજ મેળવીશું। આ છે પ્રયોગશાળાનો થર્મોમીટર। થર્મોમીટરની રચનામાં એક કાચની નળી હોય છે, જેની અંદર પ્રવાહી ધાતુ પારો એટલે કે મર્ક્યુરી ભરવામાં આવે છે, જેને તમે જોઈ શકો છો। કાચની નળીની ઉપર માપ દર્શાવવામાં આવે છે, જે માપપટ્ટીની અંદર દર્શાવવામાં આવેલ હોય છે એ રીતે, જેની મદદથી આપણે તાપમાન વાંચી શકીએ છીએ। આ છે 0°C અને આ છે 0ની નીચે -10°C। 0થી લઈને આપણે આ છે 100 અને આ છે 10 એટલે કે 110°C। પ્રયોગશાળાના થર્મોમીટર વડે આપણે -10°C થી 110°C તાપ માપી શકીએ છીએ। અહીં અંશ સેલ્સિયસ માપક્રમ દર્શાવવામાં આવેલ છે। હવે જ્યારે થર્મોમીટર ગરમ વસ્તુના સંપર્કમાં આવે છે ત્યારે તેમાં રહેલો પારો પ્રસરણ પામીને ઉપરની દિશા તરફ ગતિ કરે છે। તમે જોઈ શકો છો, જ્યારે થર્મોમીટર ઠંડી વસ્તુના સંપર્કમાં આવે છે ત્યારે પારો નીચેની તરફ ગતિ કરે છે। જેટલું તાપમાન સંપર્કમાં આવેલ વસ્તુનું હોય તે સ્થાન પર પારો સ્થિર થઈ જાય છે, જેને આપણે વાંચી શકીએ છીએ। થર્મોમીટરનું તાપમાન વાંચતી વખતે આપણે એને આપણી આંખની સમસ્થિતિ જ રાખવું જોઈએ। આ રીતે નીચેથી કે ત્રાસુ કે ઉપરથી આપણે વાંચવું જોઈએ નહીં, હંમેશા એને સમસ્થિતિ જ રાખીને વાંચવું જોઈએ। અહીં થર્મોમીટરનું તાપમાન 30ની ઉપર 2 કાપા એટલે કે 32°C દર્શાવે છે, એટલે કે વસ્તુનું તાપમાન 32°C હશે।